હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ચલો લાસ્ટ વિડિયોમાં આપણે એસિડની પ્રબળતા, કાર્બોક્સિલિક એસિડ સંયોજનોની પ્રબળતા જે કે અને પીકે ના મૂલ્યના આધારે સમજી ગયા હતા. ચલો આજે પણ એસિડની, કાર્બોક્સિલિક એસિડ સંયોજનની પ્રબળતાની જ વાત કરવાના છે. આપણે વાત કરીશું કે કાર્બોક્સિલિક એસિડ સંયોજનો જે ખરા ને તે ખનિજ એસિડ જે હોય, ખનિજ એસિડ એટલે હાઇડ્રોક્લોરિક એસિડ, નાઇટ્રિક એસિડ, આ બધાની વાત કરીએ તો એના કરતા એ નિર્બળ છે. કાર્બોક્સિલિક એસિડ સંયોજનો ખનિજ એસિડ કરતા નિર્બળ. પણ આ જ કાર્બોક્સિલિક એસિડ સંયોજનો આલ્કોહોલ સંયોજનો અને સાદા ફિનોલ સંયોજનો કરતા પ્રબળ હોય છે, બરાબર? એટલે અહીંયા એસિડિક પ્રબળતાનો જો ક્રમ લઈએ ને તો સૌથી વધારે એસિડિક પ્રબળ કોણ? તો ખનિજ એસિડ. એના કરતા કોણ? તો કાર્બોક્સિલિક એસિડ સંયોજનો. એના કરતા કોણ? તો ફિનોલ, ને પછી આવે આલ્કોહોલ. ક્લિયર? પછી એક વાર, ખનિજ કાર્બોક્સિલિક એસિડ સંયોજનો ખનિજ એસિડો કરતા નિર્બળ હોય, પણ આ જ કાર્બોક્સિલિક એસિડ સંયોજનો સાદા આલ્કોહોલ અને સામાન્ય ફિનોલ કરતા પ્રબળ હોય છે. ચલો આલ્કોહોલ અને ફિનોલની વાત આપણને ખબર છે, આપણે એની આગળના ચેપ્ટરમાં વાત કરી ગયા હતા કે ભાઈ ફિનોલ સંયોજનો આલ્કોહોલ કરતા વધારે એસિડિક છે. તો હવે આપણે આજે એ ચર્ચા કરવાના છે કે કાર્બોક્સિલિક એસિડ સંયોજનો ફિનોલ કરતા કેમ વધારે પ્રબળ હોય છે. આપણો આ તો મુદ્દો છે કે કાર્બોક્સિલિક એસિડ સંયોજનો ફિનોલ સંયોજનો કરતા વધારે એસિડિક છે, સમજાવો. તો ચલો સમજી લઈએ આપણે, બરાબર? તો આપણને ખબર છે કે કાર્બોક્સિલિક એસિડ ને પાણીમાં ઓગાળીએ એટલે આ એસિડ છે, એટલે પાણીમાં એચ પ્લસ, એટલે હાઇડ્રોનિયમ આયન બને, અને બીજો બને આ કાર્બોક્સિલિક આયન. એટલે આ એસિડનો આ સંયુગની બેઝ બને કોણ? કાર્બોક્સિલિક આયન. તો આ કાર્બોક્સિલિક એસિડનો આ સંયુગની બેઝ કોણ બને? કાર્બોક્સિલિક આયન. એટલે આપણે ખબર, એસિડ એચ પ્લસ ગુમાવીને જે પદાર્થ બનાવે એને એસિડનો સંયુગની બેઝ કહેવાય. એટલે આ કાર્બોક્સિલિક એસિડનો આ સંયુગની બેઝ બનેનો કાર્બોક્સિલિક આયન. અને આપણને ખબર છે એમાં સંસ્પંદન થાય, જો શીખી ગયેલા છે, બરાબર ને? આગળના વિડીયોમાં કે આ ઓક્સિજન ના ઇલેક્ટ્રોન અહીંયા જાય એટલે ડબલ બોન્ડ બને, એટલે પાય, બરાબર? એટલે આ ગુમાવે એટલે તટસ્થ, આ મેળવે એટલે માઇનસ, અને આ પાઇ બોન્ડ તૂટે એટલે આના ઇલેક્ટ્રોન અહીંયા આવે એટલે માઇનસ, આ ગુમાવે એટલે તટસ્થ, આ મેળવે એટલે માઇનસ છે, અને ઊંડું પણ થાય. એટલે કાર્બોક્સિલિક ટાઈમ બે સંસ્પંદન બંધારણ ધરાવે. જો એ જ રીતે ફિનોલની વાત કરીએ, ફિનોલ પણ એસિડિક, એટલે એને પાણીમાં ઓગાળો એટલે ઓગને હાઇડ્રોજનનો બંધ તૂટે એટલે એ પણ એચ પ્લસ આપે, હાઇડ્રોનિયમ આયન બને, અને આ ફિનોલ એસિડ એટલે એચ પ્લસ ગુમાયો અને આ ફિનોક્સાઇડ આયન બનાવ્યો છે, સંયુગની બેઝ છે. જો લા એસિડનો સંયુગની બેઝ કોણ? ફિનોક્સાઇડ આયન. અને એ ફિનોક્સાઇડ આયનમાં પણ સંસ્પંદન થાય, અને એની વાત પણ આપણે કરી લીધા, બરાબર ને? અને એ સંસ્પંદન બંધારણ તમને બધાને આવડે જ છે, આપણે ખબર, એના ઇલેક્ટ્રોન અહીંયા આવશે, જો એના પર કોણ ગુમાવે માઇનસ પ્લસ તટસ્થ, એટલે આ પાઈ વન તૂટી ગઈ એટલે એના ઇલેક્ટ્રોન અહીંયા આવે એટલે માઇનસ, જો બીજો વખતે આ ઇલેક્ટ્રોન અહીંયા આવશે કાર્બોક્સિલિક એસિડનો સંયુગ્મી બેઝ આ કાર્બોક્સિલેટ આયન બે સમતુલ્ય બંધારણ, બે સમતુલ્ય સંસ્પંદન બંધારણ દ્વારા સ્થાયી થાય છે. જો છે ને, જ્યારે ફિનોલનો સંયુગ્મી બેઝ ફિનોક્સાઇડ આયન, જો એ અસમતુલ્ય સંસ્પંદન બંધારણ ધરાવે છે, જો છે ને, આ કાર્બોક્સિલેટ આયનના જે સંસ્પંદન બંધારણ છે બે સમતુલ્ય, તેમાં ઋણ વીજભાર, જો આ વધારે વિદ્યુત ઋણમાં એક ઓક્સિજન પરમાણુ પર આવેલા છે, જો જ્યારે આ ફિનોક્સાઇડ આયનના જે બંધારણ છે સંસ્પંદન બંધારણ, એમાં ઋણ વીજભાર મોટે ભાગે જો આ ઓછા વિદ્યુત ઋણમાં એવા કાર્બન પરમાણુ પર આવેલા છે, જો છે ને, મેક્સિમમ ખ્યાલ આવે છે? એટલે ફરીથી હું રિપીટ કરીશ કે કાર્બોક્સિલિક એસિડનો સંયુગ્મી બેઝ કાર્બોક્સિલેટ આયનમાં
બે સમતુલ્ય સંસ્પંદન બંધારણ દ્વારા સ્થાયી થાય, જેમાં ઋણ વીજભાર વધારે વિદ્યુતધ્રુવમાંથી ઓક્સિજન પરમાણુ ઉપર આવેલો હોય છે. જ્યારે ફિનોલનો જે સહયોગી બેઝ છે ફિનોક્સાઇડ આયન, જે અસમતુલ્ય સંસ્પંદન બંધારણ ધરાવે, એમાં ઋણ વીજભાર ઓછા વિદ્યુતધ્રુવમાંથી કાર્બન પરમાણુ ઉપર આવેલો છે. એટલે ફિનોક્સાઇડ આયનમાં જે સંસ્પંદન એટલું વધારે મહત્વ નથી જેટલું કાર્બોક્સિલેટ આયન મહત્વ ધરાવે. આના સંસ્પંદન કરતાં આનું સંસ્પંદન વધારે મહત્વ, કારણ આપણને ખબર છે કે આ બાગુ વીજભાર વધારે વિદ્યુતમાં ઓક્સિજન પરમાણુ પર વિસ્તારીકૃત થાય છે, અને અમારો વીજભાર તમે જોશો એક ઓક્સિજન પરમાણુ પર, અને બાકીના વધારે બાકીના ઓછા વિદ્યુતમાં કાર્બન પરમાણુ ઉપર તમે જોશો ઓછી અસરકારક રીતે, તમે અહીંયા જોઈ શકો છો ઓછી અસરકારક રીતે વિસ્થાનીકૃત થયેલા હોય છે. આમાં અસરકારકતા વધારે, આમાં અસરકારકતા ઓછી, અને એને કારણે આ ફિનો કાર્બોક્સિલેટ આયન આ ફિનોક્સાઇડ આયન કરતાં વધારે સ્થાયી હોય, વધારે સ્થાયી હોય. અને આ વધારે સ્થાયી એટલે કહી શકાય કે આ કાર્બોક્સિલેટ આયન ફિનોક્સાઇડ કરતાં વધારે એસિડિક હોય છે. તો ખ્યાલ આવી ગયો બધાને બરાબર? તો આ રીતે લખવાનું, આ બંધારણ ટેક્સ્ટબુકમાં દોરેલા નથી એટલે હું તમને લખાણ મોકલીશ, તો આ બંધારણ તમારે દોરવા પડશે. પેલા પહેલાં બંધારણ દોરવાનું નહીં, ચોકડીનું લખાણ લખી દેવાનું. ઓકે, પાછા એક રિપીટ કરી લઉં. પરીક્ષામાં 3 માર્કનો પ્રશ્ન પૂછે કે ભાઈ કાર્બોક્સિલિક એસિડ સંયોજન ઓફ ફિનોલ સંયોજનો કરતાં વધારે એસિડિક છે, સમજ સમજાવો. શું લખી શકો તમે? લખી શકો પહેલાં બંને બંધારણ દોરી દેવાના. ઓકે, હવે લખવાનું કે કાર્બોક્સિલિક એસિડ સંયુક્ત બેઝ કાર્બોક્સિલેટ આયન બે સમતુલ્ય બંધારણ દ્વારા સ્થાયી થયેલો છે, જેમાં ઋણ વીજભાર વધારે વિદ્યુતમય ઓક્સિજન પરમાણુ ઉપર સ્થાનીકૃત થયેલો હોય છે, એટલે કે આવેલો હોય છે. ક્લિયર? ચાલો, ફિનોલનો સંયુક્ત બેઝ ફિનોક્સાઇડ આયન જે અસમતુલ્ય સંસ્પંદન બંધારણ ધરાવે, જેમાં ઋણ વીજભાર ઓછા વિદ્યુતમય કાર્બન પરમાણુ ઉપર આવેલો હોય છે, એટલે ફિનોક્સાઇડ આયન એટલો મહત્વ નથી ધરાવતો જેટલો કાર્બોક્સિલેટ આયન મહત્વ ધરાવે છે. કેમ? કારણ કે કાર્બોક્સિલેટ આયનમાં ઋણ વીજભાર વધારે વિદ્યુતધ્રુવમાં ઓક્સિજન પરમાણુ પર વિસ્થાનીકૃત થાય છે, જ્યારે ફિનોક્સાઇડ આયનમાં એક ઓક્સિજન પરમાણુ ઉપર અને બાકીના કાર્બન પરમાણુ ઉપર ઓછા વિદ્યુતધ્રુવમાં કાર્બન પરમાણુ ઉપર વિસ્થાનીકૃત થયેલો હોય છે, અને એને કારણે ફિનોક્સાઇડ આયન કરતાં કાર્બોક્સિલેટ આયન વધુ સ્થાયી હોય છે, અને એને કારણે કાર્બોક્સિલિક એસિડ સંયોજનો ફિનોલ સંયોજનો કરતાં વધારે એસિડિક હોય છે. બરાબર છે? તો આ બધાને ખૂબ ધ્યાનમાં લઈને રાખી શકો છો. બરાબર છે? તો 3 માર્કનો પ્રશ્ન પૂછે ફરી એક વાર કે કાર્બોક્સિલિક એસિડ સંયોજનો કરતાં ફિનોલ સંયોજન વધારે એસિડિક હોય છે, સમજાવો. આ તમે ધ્યાનમાં રાખવાનું વપરી ગઈ. બરાબર? હવે એક સ્વાધ્યાયમાં પ્રશ્ન આપેલો છે. બરાબર છે? સ્વાધ્યાયમાં 12.20 પ્રશ્ન છે, કાર્બોક્સિલેટ આયન કરતાં ફિનોક્સાઇડ આયન વધુ સંખ્યામાં સંસ્પંદન બંધારણ ધરાવે, તેમ છતાં ફિનોલ કરતાં કાર્બોક્સિલિક એસિડ વધુ પ્રબળ એસિડ છે, શા માટે? તો એનો જવાબ આ જ આવશે, એ જ તમારે લખવાનો છે. બરાબર છે? તો આ ધ્યાન હવે આપણે વાત કરવાના છે કાર્બોક્સિલિક એસિડ સંયોજનની એસિડની પ્રબળતા પર વિસ્થાપકોની અસર. તો આપણે વાત કરી ગયા કે કાર્બોક્સિલિક એસિડમાંથી બનતો જે ઋણ આયન કાર્બોક્સિલેટ આયન, જે કાર્બોક્સિલિક એસિડનો સંયોજની બેઝ કહેવાય, તો આ ઋણ આયન જેટલો સંસ્પંદનને કારણે વધારે સ્થાયી બને એટલી કાર્બોક્સિલિક એસિડ સંયોજનની પ્રબળતા વધે. બરાબર? તો આપણે વાત કરીએ કે આ કાર્બોક્સિલેટ જે આયન છે એમાં જે આ જોડાયેલા જે વિસ્થાપકો હોય અને આપણે વિસ્થાપકો કહીશું, બરાબર, એ વિસ્થાપકો આ કાર્બોક્સિલેટ ઋણ આયનની સ્થાયીતા પર અસર કરે. બરાબર છે? એટલે આ વિસ્થાપક જે સમૂહ હોય એ કાર્બોક્સિલેટ ઋણ આયનની સ્થાયીતા પર અસર કરે, અને એને કારણે આ કાર્બોક્સિલિક એસિડ સંયોજનની પણ અસર થાય છે. ફરીથી જે કાર્બોક્સિલેટ ઋણ આયન જે છે એમાં આ જે વિસ્થાપકો જે હોય એ અને સ્થાયીતાને અસર કરે છે. આપ
આપણે ખબર છે પી સ્થાયીતા વધારે એટલે એસિડની પ્રબળતા વધારે, પણ જો સ્થાયીતા પર અસર કરે તો લેક્ટોક્સિક એસિડની એસિડિકતામાં પણ અસર થાય છે. બરાબર છે? તો ચલો હવે એની આપણે વિસ્થાપકોની ચર્ચા કરવાના છે. સમજો કે આ કાર્બોક્સિલેટ આયન સાથે વિસ્થાપક તરીકે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જોડાય, ઇલેક્ટ્રોન વિથડ્રોઇંગ નો ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જો જોડાય, તો એ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહને પ્રેરક અસરને કારણે અથવા સંસ્પંદનને કારણે આ જે મૂળભૂત બાયોલોજી છે તેનું વિસ્થાનીકરણ દ્વારા એ વધુ ને વધુ સ્થાયી બને. બરાબર? આપણે ખરેખર ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જો બરાબર એટલે એની પ્રેરક અસર અને એના સંસ્પંદનને અસરને કારણે આ જે ઋણ વિજભાર છે એનું વિસ્થાનીકરણ થાય અને એને કારણે કાર્બોક્સિલેટ ઋણ આયન વધુ સ્થાયી બને અને એને કારણે આ કાર્બોક્સિલેટ એસિડ છે એસિડની પ્રબળતા વધે. જો એને તો ઉલટું આ કાર્બોક્સિલેટ આયન સાથે ઇલેક્ટ્રોન ડોનર તો ઇલેક્ટ્રોન દાતા સમૂહ જોડાય તો એ આ કાર્બોક્સિલેટ ઋણ આયનને અસ્થાયી બનાવે એટલે કાર્બોક્સિલેટ એસિડ સંયોજનની પ્રેસિડ તરીકેની પ્રબળતા ઘટી જાય. બરાબર? તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જોડાય કાર્બોક્સિલિક એસિડ સંયોજનની પ્રબળતા વધે એટલે ઋણ આયન સ્થાયી બને. ઇલેક્ટ્રોન દાતા સમૂહ જોડાય ડોનર ગ્રુપ જોડાય તો કાર્બોક્સિલિક એસિડ સંયોજનની એસિડ તરીકેની પ્રબળતા ઘટી જાય. તો ક્લિયર આટલી વસ્તુ? પછી સ્ટેપ બાય સ્ટેપ જઈશું. પાછા એકવાર જે કાર્બોક્સિલિક આયનમાં જે વિસ્થાપક સમૂહ હોય તો એ વિસ્થાપક સમૂહને આ કાર્બોક્સિલિક આયનની સ્થાયીતાને અસર કરે અને એને કારણે આ કાર્બોક્સિલિક એસિડની એસિડિકતાને પણ અસર થતી હોય છે. જો અહીંયા કાર્બોક્સિલિક આયન સાથે વિસ્થાપક સમૂહ તરીકે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જોડાય તો એની પ્રેરક અસર અને એના સંસ્પંદન અસરને કારણે આ ઋણ વિજભારનું વિસ્થાનીકરણ થાય અને એને કારણે કાર્બોક્સિલિક આયન વધુ ને વધુ સ્થાયી બને અને એને કારણે કાર્બોક્સિલિક એસિડ સંયોજનની એસિડ તરીકેની પ્રબળતા વધે. એના કરતાં ઉલટું જઈએ આ કાર્બોક્સિલિક આયન સાથે વિસ્થાપક સમૂહ તરીકે ઇલેક્ટ્રોન દાતા સમૂહ જોડાય તો એ કાર્બોક્સિલિક ઋણ આયનને અસ્થાયી બનાવે અને એને કારણે એસિડ સંયોજન તરીકેની પ્રબળતા. કેટલાક સમૂહો જે એસિડિક પ્રબળતા વધારવાનો વધતો ક્રમ આપેલો છે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ તરીકે, જો તો સૌથી ઓછી એસિડિક પ્રબળતા ઘટાડે એવો ફિનાઇલ સમૂહ, જો એના કરતાં વધારે આયોડિન, ફિનાઇલ લેસ ધેન આયોડિન, લેસ ધેન બ્રોમિન, લેસ ધેન ક્લોરિન, લેસ ધેન ફ્લોરિન, આગળ તમને યાદ રહી જશે હેલોજન સમૂહ, નીચેથી ઉપર ક્રમમાં જવાનું આયોડિન બ્રોમિન ક્લોરિન ફ્લોરિન, પછી સાયનાઇડ સીએન લેસ ધેન, પછી એનોડો અને પછી સીએફ થ્રી. તો આ રીતે તમે ક્રમ યાદ રાખી શકો છો. બરાબર છે? ફિનાઇલ ફિનાઇલ એટલે સી સિક્સ એચ ફાઇવ, ખબર છે ને? ફિનાઇલ આયોડિન બ્રોમિન ક્લોરિન ફ્લોરિન, પછી સીએન, પછી એનોડ, પછી સીએફ થ્રી. ઓકે? હવે આ ક્રમને આધારે આપણા પીકેના મૂલ્યના આધારે હવે આપણે એસિડની સંયોજનની એસિડિકતાના બધા ક્રમમાં જવાના છે. ટેક્સ્ટબુકમાં આપેલા છે, જોઈ લેવાના છે. ચલો સમજો કે આ સમૂહ સીએફ થ્રી વિસ્થાપક તરીકે જોડાઈને સીડબલ એચ તરીકે જો સીએફ થ્રી જોડાય, બરાબર ને? તો આ એસિડિકતા વધારે એટલે એની એસિડ તરીકેની પ્રબળતા બધા કરતા વધારે છે સીએફ થ્રી, છે ને? પછી આ ફ્લોરિન, પછી કોણ આવે? ક્લોરિન, એટલે ક્લોરિન લખી શકો સીસીએલ થ્રી, પછી બીઆર થ્રી પણ લખી શકો, આમાં આપ્યું નથી, પછી સીઆઈ થ્રી આવી શકે. ઓકે? ચલો સીએફ થ્રી સીસીએલ થ્રી, પછી એમાં હેલોજનની સંખ્યા ઘટે ને તો એસિડ તરીકેની પ્રબળતા ઘટે. જો સીસીએલ થ્રી હોય તો સીએચસીએલ થ્રી, જો એક સંખ્યા ઘટી ગઈ, અને કરતાં CH2 CL તો એની એસિડની પ્રબળતા ઓછી હશે, એ બતાવ્યું નથી પણ આપણે સમજવાનું. બરાબર? ટૂંકમાં હેલોજન ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહની સંખ્યા વધે સમાન કાર્બનમાં તો એસિડની પ્રબળતા વધે, સંખ્યા ઘટે એસિડ તરીકેની પ્રબળતા ઘટે, આના પરથી આપણે સમજી શકાય. ઓકે? પછી આવી ગયા, પછી આપણે આવીશું એનોડ. જો
એનોટો સમજો છો સી ડબલ એચ તરીકે જો સી એ તો સી ડબલ એચ પછી સાઇન આઈ જો આ બધા પડતા ક્રમમાં છે જો આ બધા અને કતાનો ઓછો જો સાઇન આઈ જો પછી ફ્લોરિન આઈ જો સી એ તો સી ડબલ એચ બરાબર ફ્લોરિન પછી ક્લોરિન સી એ તો સી ડબલ એચ પછી બ્રોમિન પછી આયોડિન પર લઈ શકો પછી એચ સી ડબલ એચ જો એટલે આ ઇલેક્ટ્રોન આકર્ષક સમજ્યમ સી ડબલ એચ સમૂહથી દૂર જાય તો મેસેજ તરીકે પ્રબળતા ઘટી ગઈ જો પછી આ બેન્ઝોઇક છે એરોમેટિક છે આ ફિનાઇલ થઈ ગયું જો એમાં પણ દૂર ગયું જો એટલે પ્રબળતા ઓછી થઈ ગઈ આ સાદા સી એટી સી ડબલ એચ અહીંયા પણ દૂર જાય એટલે પ્રબળતા ઘટી જાય બરાબર તો બધા સમૂહનો આટલું યાદ રાખશો ને અને પછી જે દૂર જતા જાય સી ડબલ એચ તો પણ એની એસિડ તરીકેની પ્રવર્તતા વધતી જાય અથવા એની સંખ્યા અહીંયા વધારે હોય પછી ઘટતી જાય તો પણ એસિડ તરીકેની પ્રવર્તતા ઘટી જાય એટલે તમે ખાલી આ કામ જોશો ને ત્યારે આપણે તમને આઈડિયા આવી જશે ફરીથી હું એકવાર સમજાવી દઉં છું સી એફ થ્રી અહીંયા જોડાઈ ગયા સી ડબલ એચ એની એસિડ તરીકેની પ્રવર્તતા વધારે ફ્લોરિન પછી ક્લોરિન સી સી એલ થ્રી પછી સી બી આર થ્રી સી આઈ થ્રી એ રીતે કામમાં આવશે બરાબર ચલો હેલોજનની સંખ્યા ઘટતી જાય જો એક ક્લોરિન છે ક્લોરિન ત્રણ છે એની જગ્યાએ બે થઈ ગઈ સી એચ સી એલ થાય અંતર વધી ગયું પ્રબળતા ઘટી ગઈ પછી આ સાદો અંતર વધે વિનાઇલ એટલે ખબર ને સી એચ ટુ ડબલ વન સી એચ આ વિનાઇલ સમૂહ કહેવાય સી એચ ટુ ડબલ વન સી એચ વિનાઇલ સમૂહ બરાબર જો એ સમૂહ અહીંયા જોડાયો જો સી એચ ટુ ડબલ વન સી એચ આસિડ ડબલ એચ તો એમાં સંસ્પંદન થાય અને એ સંસ્પંદનને કારણે તમે જોઈ શકો છો પ્રબળતા વધી જાય બરાબર છે એટલે અહીંયા તમે જોઈ શકો છો આ સંસ્પંદન થયું આ બંને ઇલેક્ટ્રોન અહીંયા ગયા એટલે આ પાઇ બાય ટુ ની ગણા ઇલેક્ટ્રોન એટલે આ માઇનસ હોય નો એ આ પ્લસ હોય જો એના કરતા ઉલટું નયા સંસ્પંદનને કારણે પ્રબળતા વધી જાય ચલો આ ફિનાઇલ સમૂહ સી ડબલ એચ સાથે જોડાય તો કેમ એસિડ તરીકેની પ્રબળતા વધી જાય કારણ કે આ સી ડબલ એચ સમૂહ સીધે સીધો તમે જોશો એસપી ટુ સંપૂર્ણ કાર્બન સાથે જોડાયેલો છે એટલે વધારે વિદ્યુત ઋણમય કાર્બન પરમાણુ સાથે જોડાયેલો છે અને એને કારણે એની પ્રબળતા વધારે હોય એટલે સી ડબલ એચ સમૂહ સીધે સીધો ફિનાઇલ કે વિનાઇલ સાથે જોડાયેલો હોય આપણને બધાને ખબર કે એસિડ તરીકેની પ્રબળતા વધે કારણ કે બધા sp2 સંપૂર્ણ કાર્બન વધુ વિદ્યુતઋણમય કાર્બન સાથે જોડાયેલા હોય અને એમાં સંસ્પંદન થાય આમાં સંસ્પંદન થાય આમાં સંસ્પંદન થાય અને એને કારણે આ એસિડ તરીકેની પ્રબળતા એની વધી જતી હોય છે બરાબર ચલો તો આ આપણે વાત કરી ગયા e ડબલ એચ ગ્રુપની હવે આપણે EDG ગ્રુપ ઇલેક્ટ્રોન ડોનર ગ્રુપ ઇલેક્ટ્રોન દાતા સમૂહ જે ચોપડીમાં નથી આવ્યો પણ આપણને જરૂરી છે જે ડબલ ઇનિટમાં કામ લાગે એટલે હું અહીંયા ટોપિક લીધો છું બરાબર છે ચલો કેટલાક ઇલેક્ટ્રોન દાતા સમૂહ એસિડિક ઘટાડવાની અસરનો વધતો ક્રમ એસિડિક ઘટાડે તેનો વધતો ક્રમ જોઈશું જો તો આ ઓએ છે કરતા ઓસીએચથી વધારે એસિડિક ઘટાડે એના કરતા એનએચ2 જો એટલે ત્રણ જ યાર પાંચ ઓએચ OCH3 ને NH2 બરાબર એસિડિક ઘટાડવાની અસરનો વધતો ક્રમ આ ક્રમ યાદ રાખીશું ચલો હવે એને આધારે આપણે એસિડિક પ્રબળતા જોઈ લઈએ તો આપણને ખબર આ CH3 COOH છે જો એસિડિક છે એની સાથે આ OHCH2 COOH જોડાઈ ને એસિડ તરીકેની પ્રબળતા વધારે હોય આના કરતા ઓછી હોય પણ એમ સામાન્ય વધારે હોય
એના કરતા આ જોડાય તો પ્રબળતા ઘટી જાય જો ઓસીએટલે આ ઓએચ જોડાય એના કરતા આ જોડાય તો પ્રબળતા ઘટી જાય એના કરતા NH2 જોડાય પ્રબળતા ઘટી જાય કે આ એસિડિક ઘટાડે આ સમૂહ વધારે એસિડિકતા ઘટાડે આ ઓછો ઘટાડે અને આ સૌથી ઓછો ઘટાડે એટલે CH3 ડબલ H સાથે ઓએચ જોડાય થોડી એસિડિકની પ્રબળતા ઘટી ગઈ OCH3 જોડાય તો એના કરતા વધારે ઘટી ગઈ જો એસિડિક પ્રબળતા અને NH2 જોડાય તો એના કરતા વધારે ઘટી જાય આ તમ તમારે યાદ રાખવાનું બરાબર છે ચલો હવે આપણને ખબર આલ્કાઇલ સમૂહ એ પણ ઇલેક્ટ્રોન દાતા સમૂહ કહેવાય મિથાઇલ ઇથાઇલ પ્રોપાઇલ પણ એ આલ્કાઇલ સમૂહ કદ જેમ વધે ને તેમ એસિડિકતા પ્રબળતા ઘટે જેમ કે CH3 સે ડબલ H જો આમાં એક જ આલ્કાઇલ સમૂહ મિથાઇલ છે હવે એની જગ્યાએ બે ઇથાઇલ મોટો લો એના કરતાં મોટો સમૂહ લો જો એસિડિક પ્રબળતા ઘટી ગઈ એના કરતાં વધુ મોટો સમૂહ લો જો આઇસોપ્રોપાઇલ લીધો આ CH3 CH ત્રણ કાર્બન વાળો લીધો જો પ્રબળતા ઘટી ગઈ એના કરતાં તૃતીય બ્યુટાઇલ લીધો ચાર કાર્બન વાળો લીધો જો એની એસિડિક પ્રબળતા ઘટી જાય બરાબર લાભ્યા મુદ્દા યાદ રાખીશું ઇલેક્ટ્રોન દાતા સમૂહ ની એસિડિક ઘટાડવાની અસરનો વધતો ક્રમ OH OCH3 NH2 CH3 બરાબર સાથે OH જોડે તો થોડી ઘટે OCH3 જોડે તો એના કરતાં ઘટી જાય NH2 જોડે તો એસિડિક પ્રબળતા એકદમ ઘટી જાય અને આલ્કાઇલ સમૂહ પણ ઇલેક્ટ્રોન દાતા સમૂહ એ જો એનું કદ વધતું જાય ને તો એસિડની પ્રબળતા ઘટતી જાય જો આ સામાન્ય મિથાઇલ સમૂહની જગ્યાએ બે એસિડની પ્રબળતા ઘટી ગઈ એ જગ્યાએ ત્રણ કાર્બન વાળો સમજો ઘટી ગઈ એની જગ્યાએ ચાર કાર્બન વાળો એસિડની પ્રબળતા ઘટી જાય બરાબર તો બધા આપણે જોઈ ગયા એકદમ શોર્ટમાં તમને માહિતી આપી દઉં શોર્ટમાં જો યાદ રાખવું હોય એમસીક્યુ માટે એકદમ મુદ્દો છે આ એટલે જો શોર્ટમાં તમારે જો યાદ રાખવું હોય ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જોડાય તો એસિડ તરીકેની પ્રબળતા વધે ઇલેક્ટ્રોન દાતા સમૂહ જોડાય તો કાર્બોક્સિલિક એસિડની એસિડ તરીકેની પ્રબળતા ઘટી જાય બરાબર પછી આ તમે ક્રમ યાદ રાખી શકો એના આધારે તમારે આ થોડાક જોઈ લેવાનું ફિનાઇલ કે વિનાઇલ સમૂહ જોડાય છે ડબલ એસિડ એસિડ તરીકેની પ્રબળતા વધી જાય આ ઇલેક્ટ્રોન દાતા સમૂહ જોડાય તો એની એસિડિક ઘટાડાની અસરના વધતો ક્રમ યાદ રાખો અને આલ્કાઇલ સમૂહ જેમ એનું કદ મોટું તેમ એસિડિક પ્રબળતા ઘટે તો આ બધા ક્રમમાં તમારે યાદ રાખવાનું છે એમસીક્યુ માટે જ છે એ રીતે વાંચવાનું છે ઓકે પછી એના પર આધારિત કેટલાક એમસીક્યુ પણ આપણે જોવાના છે એટલે વધારે ખ્યાલ આવશે બરાબર ચલો હવે એસિડની પ્રબળતા આપણે જોવાના છે એરોમેટિક કાર્બોક્સિલિક એસિડ સંયોજનોમાં તો એરોમેટિક કાર્બોક્સિલિક એસિડ સંયોજનોમાં ધારો કે બેન્ઝીન વલય સાથે જો ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જોડાય તો એસિડ તરીકેની પ્રબળતા વધી જાય અને એના કરતા ઉલટું ઇલેક્ટ્રોન દાતા સમૂહ જોડાય તો એસિડ તરીકેની પ્રબળતા ઘટી જાય બરાબર છે ચલો આપણે અહીંયા જોઈશું તો તમે જોશો આ NO2 સમૂહ છે આ સામાન્ય છે જો ના OCH3 છે તો આપણે ખબર NO2 એટલે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ આપણે તે જ જોઈ ગયા ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ એટલે આની આ એસિડ તરીકેની પ્રબળતા આની વધી જાય એટલે આના કરતા વધારે પ્રબળ એસિડ અને તમને ખબર અહીંયા કોણ જોડાયું OCH3 ઇલેક્ટ્રોન દાતા સમૂહ જો ઇલેક્ટ્રોન આપે એટલે સામાન્ય એસિડ કરતા એના એસિડ તરીકેની પ્રબળતા ઘટી જાય જો આ સામાન્ય એના કરતા એના કરતા પણ એની એસિડ તરીકેની પ્રબળતા ઘટી જાય તો આટલી વસ્તુ આપણે ધ્યાનમાં રાખીશું ઓકે ફરી એકવાર એરોમેટિક કાર્બોક્સિલિક એસિડમાં જો બેન્ઝીન વલયની સાથે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જોડાય તો સામાન્ય એરોમેટિક કાર્બોક્સિલિક એસિડ કરતા એના એસિડ તરીકેની પ્રબળતા વધી જાય છે જો એના કે બેન્ઝોઇક એસિડ કરતા આ 4 નાઇટ્રો બેન્ઝોઇક એસિડ વધારે પ્રબળ પેરા નાઇટ્રો બેન્ઝોઇક એસિડ જો અને જો ઇલેક્ટ્રોન દાતા સમૂહ જોડાય જો સામાન્ય જે એરોમેટિક કાર્બોક્સિલિક એસિડ છે એના કરતા પણ એસિડ તરીકેની પ્રબળતા ઘટી જાય જો એના 4 મિથોક્સી બેન્ઝોઇક એસિડ બેઝોઇક એસિડ કરતાં પણ નિર્ભર છે તો આ એસિડ પ્રબળતાનો ક્રમ આપણે ધ્યાનમાં રાખીશું ઓકે ખ્યાલ આવી ગયો ચલો કેટલાક એસિડની પ્રબળતાના ક્રમ ટેક્સ્ટબુક કરતાં અલગ આપેલા છે જે તમને નીટ અને જેડબલીમાં કામ લાગશે અમે જે સ્વા ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે આપણે પછી પહેલાં વાત કરી ગયા ક્લોરિન તો એની સંખ્યા જેમ ઘટે ને જો એસિડ તરીકેની પ્રબળતા ઘટે આમાં ત્રણ સ્કેલોમાં બે આમાં એક એસિડની પ્રબળતા ઘટે ઓકે ધ્યાનમાં રાખો ચલો પછી આ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે એનું અંતર C ડબલ H કરતાં જેમ વધતું જાય ને તેમ જો એસિડ તરીકેની પ્રબળતા ઘટે અહીંયા C ડબલ H નજીક છે પહેલા જ કાર્બન પર આલ્ફા કાર્બન પર સોરી અહીંયા બીટા કાર્બન પર ગયું ઘટ્યું અહીંયા ગામા કાર્બન પર આવ્યું છે ઘટી ગયું છે એટલે C
इलेक्ट्रॉन आकर्षण ना अंदर घट वत्तू जाए तो इलेक्ट्रॉन ऐसे तरीके की प्रवृत्ति घटे। चलो अब एरोमेटिक पर जाइए तो एरोमेटिक में नाइट्रस समूह है एरोमेटिक कार्बोक्सिलिक एसिड ना तो ए माइनस आर ने माइनस आई असर धरावे और आ बने असर एसिडिक प्रबलता वधारे ऑर्थो ऊपर हो तो एसिडिक प्रबलता बढ़ता करता हो जाएगा बेटा ऑर्थो ऑर्थो नाइट्रस जैसे। अब पैरा जी हो बराबर तो पैरा ऊपर तुम जो सो एनो पे इलेक्ट्रॉन आकर्षण तो ए माइनस आर अने माइनस आई बने असर धरावे अहीं पैरा એટલે એની આ સામાન્ય કરતા વધારે છે ને આ મેટા ઉપર હોય ને તે ફક્ત આપણે એની વાત કરીશું કે માઇનસ આર અસર જ ધરાવે મેટા ઉપર બરાબર અને એને કારણે આને કરતા ઓછી આ ક્રમ આપણે ધ્યાનમાં રાખીશું માઇનસ આર અને માઇનસ આર અસરને કારણે બરાબર છે ચાલો નેક્સ્ટ ઓએચ સમૂહ હોય એરોમેટિક કાર્બોક્સિલિક એસિડ तो वेट सम प्लस आर और माइनस आई असर करावे आ प्लस आर सम प्लस आर असर एसिडिक प्रवृत्ति घटाडे ने माइनस आई एसिडिक प्रवृत्ति वधारे तो ऑर्थो पर है तो प्रवृत्ति वधारे छे छे बराबर। अब आ मेटा ऊपर होय छे तो मेटा ऊपर होय ने तो माइनस आई असर धरावे प्लस नहीं धरावे એટલે આ પ્રવૃત્તિ ઘટવાની કોઈ વાત જ નહીં આવે એટલે સામાન્ય અશક્તતાની પ્રવૃત્તિ વધારે હોય છે છે ને ऑर्थो वधारे छे पण आ કેતા વધારે નહી। હવે જે પેરા ઉપર હોય ને ઓએચ સમૂહ તો પ્લસ અને માઇનસ આઈ અસર થાય પણ આને કારણે તો એસિડિક પ્રબળતા ઘટી જાય જો છે ને એટલે સામાન્ય અશક્તતા પણ એની અશક્ત તરીકેની પ્રબળતા કેવી થઈ જાય ઓછી થઈ જાય એટલે ધ્યાનમાં રાખવાનું પેરા પર જો હશે બરાબર તો પ્લસ આર અસર કરાવે જેના કારણે એસિડિક પ્રબળતા જે સામાન્ય અશક્ત હોય એના કરતાં પણ चलानी बात करते हैं। क्लोरीन ये प्लस आर और माइनस आर बनने असर करते हैं अपने तेज जो है ये प्लस आर के कारण एसिड तरीके की प्रवृत्ति तो क्यों थाई घटी गई बराबर माइनस आर के कारण है वह तो ऑर्थो पर तो सौती बता रहे छे अब हम बेटा ये तो खबर के माइनस आर से असर है माइनस आर के कारण प्रवृत्ति वधे बताने से छेरे આપેરા ઇલેક્ટ્રોન આકર્ષક સમજાતા નથી એટલે અને પ્લસ અને માઇનસ એ બંને અસર દર્શાવે એટલે આ દર્શાવે એના કરતા એના કરતા વધારે હોય ખ્યાલ આવે છે તો આ બધા ક્રમ તમારે ધ્યાનમાં રાખવાના છે તમને જે ડબલ્યુ કેની પકડ ખાન લાગશે બરાબર ચલો હવે આના પર આધારે કેટલાક બીજા મુદ્દાઓ જઈશું આપણે ચાલો હવે એસિડની પ્રબળતા પર આધારે લખન સંબંધિત પ્રશ્નમાં એક લખન સંબંધિત પ્રશ્ન આપેલો છે ટેક્સ્ટબુક 12.8 કે અહીંયા દર્શાવેલ દરેક જોડીમાં તમે કયા એસિડની વધુ પ્રબળ એસિડ તરીકે અપેક્ષા રાખો છો બરાબર CH3CO2H અને CH2FCO2H ચલો આપણે ચેક કરતા જઈએ તો આ છે CH3COOH અને આ છે CH2FCOOH ચલો આ બે માં પ્રબળ કોણ તો બે માં ડિફરન્સ જો આમાંથી એક હાઇડ્રોજન નું વિસ્થાપન થયું અને તમે જોશો આ ફ્લોરિન આવ્યો અને આપણને ખબર આ તો ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ અને ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જોડાય તો કાર્બોક્સિલિક એસિડ સંયોજન ની એસિડ તરીકે ની પ્રબળતા વધી જાય તો આ બે માં કોણ વધારે પ્રબળ થવાનો તો આ પ્રબળ થવાનો કે નહીં એનો જવાબ આવશે क्लियर चलो नेक्स्ट CH2FCOOH चलो बेमा डिफरेंस जो तो बेमा डिफरेंस थे आ फ्लोरीन ने आ क्लोरीन बनने इलेक्ट्रॉन आकर्षक सम बनने के वाचे इलेक्ट्रॉन आकर्षक सम बनने પણ બેમાં વધારે પ્રબળ કોણ તો ફ્લોરિન કે ક્લોરિન કરતા વધારે પ્રબળ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ વધારે પ્રબળ અને જેટલો ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ વધારે પ્રબળ હોય એટલી એસિડ તરીકેની પ્રબળતા વધારે તો આ બેમાં પણ વધારે પ્રબળ થવાનો આ પ્રબળ થવાનો કે નહીં એટલે આપણો જવાબ આવશે બરાબર ચાલો
CH2 F मान के रख CH2 C डबल एच आई टाइप को शेयर ना चे CH3 CH F CH2 C डबल एच चलो बेमा डिफरेंस जो આ સમૂહની બાજુ વાળો આલ્ફા કાર્બન આ બીટા કાર્બન ને આ ગેમા કાર્બન આલ્ફા બીટા ને ચલો હવે તમે જો આમાં ફ્લોરિન સી ડબલ એચ સમૂહથી દૂર છે જો ગેમા કાર્બન પર છે ને આમાં ફ્લોરિન સી ડબલ એચ સમૂહથી નજીક છે બીટા કાર્બન પર છે જો છે ને સમૂહિક છે ફ્લોરિન ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ પણ અહીંયા સી ડબલ એચ થી દૂર છે ગામા કાર્બન અને પેલામાં નજીક છે તો જેટલું આપણે વાત કરી ગયા જેટલું નજીક હોય એટલે એની એસિડ તરીકેની પ્રબળતા વધારે અહીંયા દૂર છે ને પેલામાં નજીક છે એટલે આની એસિડ તરીકેની પ્રબળતા વધારે આવશે બરાબર નજીક હોવાને કારણે સી ડબલ એચ સમૂહથી નજીક હોવાને કારણે ઓકે આ લઈએ ચલો આ બે માં ડિફરન્સ જો તો આમાં CF3 છે અને આમાં CH3 છે H ની ગેપ તો આમાં આવ્યો ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ બાકી બંને સરખું છે પેરાસ્થાન ઉપર છે જુઓ તો આમાં ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ આવ્યો એટલે એસિડ તરીકેની પ્રવર્તા આના કરતા આની વધી જાય કે નહીં એસિડ તરીકેની આની પ્રવર્તા વધારે તો આપણે જે પણ કઈ મુદ્દા શીખી ગયા એસિડ પ્રબળતા વાળા એની આ ઉપયોગ કરી શકાય અને નહીં કરી શકાય તો આના પરથી તમને એસિડ તરીકેની પ્રબળતાનો કોઈ પણ મુદ્દો તમને આવી જશે બરાબર વધારાના તથ્ય પણ તમને કરાવી બરાબર હવે એવો જ એક પ્રશ્ન સ્વાધ્યાયમાં આવેલો છે 12.12 બરાબર તો એમાં એસિડની પ્રબળતાનો ક્રમ અને કાર્બોડિલી પ્રતિક્રિયાનો ક્રમ આપેલો છે બરાબર એ તમારે હોમવર્કમાં કરવાનો છે મોકલી આપીશ હોમવર્કમાં હા એનો જવાબ પણ ક્લાસવર્કની પીડીએફમાં મોકલી આપીશ બરાબર એટલે એમાં જોઈ લેજો કે તમારો જવાબ સાચો છે કે નથી અને એની સમજણ પણ મોકલી દઈશ એટલે તમને ખ્યાલ આવી જશે બરાબર છે તો આજે એસિડની પ્રબળતાવાળા જે પણ કંઈ બધા જોઈ ગયા તમને ખ્યાલ આવી જશે બરાબર જો મગજમાં ઉતારજો એગેડી એ JEE માં આમાંનો એક પ્રશ્ન હોય જ ધ્યાનમાં રાખજો ઓકે થેન્ક યુ